आदरणीय धर्म प्रेमी आत्मीय सज्जनों और आदरणीय भक्तिमती माताओं तथा बहनों, होळीना पावन पर्व ने આપણે બધા ખૂબ હર્ષ ઉલ્લાસથી ઉજવીએ છીએ અને દર વર્ષે ફાગણ સુદ પૂનમ જેને આપણે રંગોનો તહેવાર કહીએ છીએ, હકીકતમાં હોળી કેવળ રંગોનો તહેવાર જ નથી, પણ એની સાથે સાથે અસત્ય પર સત્યનો વિજય, અન્યાય પર ન્યાયનો વિજય, અજ્ઞાન ઉપર જ્ઞાનનો વિજય, એ છે હોળીનો તહેવાર. જ્યાં ભક્ત પ્રહલાદ જ્ઞાન છે તો હિરણ્યકશ્યપ અજ્ઞાન છે. જ્યાં ભક્ત પ્રહલાદ સત્યના પ્રતીક રૂપે છે, ત્યાં જ હિરણ્યકશ્યપ અસત્યના પ્રતીક રૂપે છે. અસત્યએ પોતાની રીતે અનેક કોશિશ કરી, અનેક ઉપાયો કર્યા કે જેના દ્વારા સત્યને હરાવી શકે, સત્યને પરાસ્ત કરી શકે. પણ સત્યરૂપી પ્રહલાદ જે પોતાના વિશ્વાસ, ભક્તિ ઉપર, ઈશ્વરના નામ પર અડગ વિશ્વાસને કારણે સત્યના માર્ગે એટલા સ્થિર હતા, અને એમ પણ સત્ય પોતે પોતાનામાં સ્થિર તત્વ છે. જે જીવ સત્યના અનુભવને પોતાના હૃદય મંદિરમાં સમયના સદગુરુની કૃપાથી જાણીને એ જ સત્યનો અભ્યાસ કરે છે, તો એ પણ એવી જ સ્થિરતાને પ્રાપ્ત કરે છે. કહ્યું પણ છે, આદિ સચ્ચ જુગાદી સચ્ચ હૈવી સચ્ચ નાનક હોસી બી સચ્ચ. જે સત્ય આદિ અનાદિ કાળથી આપણા ઋષિ મુનિ લોકોએ પોતાની અંતર આત્મામાં જાણીને પુરાણોમાં, ધર્મ ગ્રંથોમાં, ઉપનિષદોમાં એનું વર્ણન કર્યું છે. જે સત્ય આજે આ વર્તમાન સમયમાં પણ આપણા દરેકની અંતરાત્મામાં વસેલું છે. અને ભલે પૃથ્વીનો નાશ થઈ જાય, કદાચ પૃથ્વી જળમગ્ન થઈ જાય, પ્રલય આવી જાય, પણ છતાં એ સત્યનો વાળ પણ વાંકો થઈ શકતો નથી. કોઈ પણ પ્રલયની અંદર એટલી તાકાત નથી કે જે સત્યને નાશ કરી શકે. એવા સત્યને, જેને માટે કાયમ આપણે ગીતાના શ્લોક દ્વારા સાંભળીએ છીએ કે નૈનમ છિંદંતી શસ્ત્રાણી નૈનમ દહતી પાવક ન ચૈનમ ક્લેદ્યંત્યાપો ન શોષયતી મારુત. એ સત્યને નથી શસ્ત્રો કાપી શકતા, નથી અગ્નિ બાળી શકતો, નથી પવન સૂકવી શકતો, અને નથી પાણી પલાળી શકતું. એવા સત્યનું જ્ઞાન ભક્ત પ્રહલાદે દેવર્ષિ નારદજી દ્વારા પોતાના હૃદય મંદિરમાં પ્રગટ જાણીને એનો અનુભવ કર્યો. અને એ અનુભવ એમનો એટલો અનોખો હતો કે એ જ સત્યના અનુભવને કારણે અનેક પ્રકારના સંકટો વિઘ્ન રૂપે એમની સામે આવ્યા, પણ એમનો જે ભરોસો, ભક્ત પ્રહલાદનો જે વિશ્વાસ, ભક્ત પ્રહલાદની જે અડગ શ્રદ્ધા એ સત્ય પ્રત્યે અંતરાત્મામાં છુપાયેલી એ નામની પવિત્ર શક્તિ સાથે એટલો દ્રઢ હતો કે હિરણ્યકશ્યપ એક સમય તો પોતે જ મનથી હારી જાય છે કે આની પાસે એવું છે શું કે આ હંમેશા બચી જાય છે? કઈ શક્તિ છે જે એની રક્ષા કરી રહી છે? પર્વતો પરથી એને પછાડ્યો, હાથીના પગ નીચે એને કચડાવવાની કોશિશ કરી, ઉકળતા તેલમાં એને નાખ્યો, પણ છતાં ભક્ત પ્રહલાદને જરા પણ તલ માત્ર પણ આંચ નહીં આવી. અને ત્યારે હિરણ્યકશ્યપ પણ એક સમયે વિચારતા થઈ ગયા કે આવું તો આની પાસે છે શું? મેં તો પરમપિતા બ્રહ્મા પાસે વરદાન પ્રાપ્ત કર્યું છે કે મને કોઈ મારી ન શકે કોઈ પણ સ્થિતિમાં. કેમ કે હિરણ્યકશ્યપે જે તપસ્યા કરી, અને તપસ્યા પછી જે બ્રહ્માજી દ્વારા એને વરદાન મળ્યો કે ન માનવથી મરું, ન પશુથી મરું, ન દિવસે મરું, ન રાત્રે મરું, ન ઘરમાં મરું, ન બહાર મરું, ન હું
સવારે મરો ન સાંજે મરું. આવા અનેક વરદાન, એક જ વરદાન પણ એમાં અનેક રીતે એવા ઓપ્શન્સ રાખેલા હતા કે જેના કારણે હિરણ્યકશ્યપ વિચારે છે કે વરદાન તો આવું મેં પ્રાપ્ત કર્યું છે અને મારો પુત્ર પ્રહલાદ, એને નથી ઉકળતું તેલ કંઈ અસર કરી શકતું, નથી એને ઊંચા પર્વતથી પછાડવાથી કંઈ અસર થઈ, નથી એને હાથીના પગ નીચે કચડાવવા છતાં પણ કોઈ પણ જાતનો એને એક ખરોચ પણ નથી આવી. તો આની પાસે શું છે? અને જ્યારે આવો જ વિચાર હિરણ્યકશ્યપ કરી રહ્યા હતા એ સમયે એમના બહેન હોલિકા કહેવા લાગ્યા કે ભાઈ, એકવાર મને મારો ઉપાય કરી જોવા દો. મારી પાસે પણ બ્રહ્માજીના વરદાન રૂપે આપેલી એક એવી ચુંદડી છે કે જે આગમાં બળી ન શકે, અને એ ચુંદડી પહેરીને હું આગમાં બેસીશ, હું મારા ખોળામાં પ્રહલાદને બેસાડીશ. ચુંદડીને કારણે હું તો બચી જઈશ, પણ પ્રહલાદ એનો નાશ થશે. ત્યારે હિરણ્યકશ્યપ કહેવા લાગ્યા કે ઠીક છે, આ ઉપાય પણ આપણે કરી જોઈએ. અને અગ્નિ સળગાવવામાં આવી. હોલિકા ચુંદડી ઓઢીને બેઠા છે, ખોળામાં પ્રહલાદને રાખ્યા છે, પણ પરમાત્માના નામની શક્તિ આગળ કહ્યું કે જાકી ગાંઠી નામ હે, તાકો હે સબ સિદ્ધિ, હાથ જોડ ઠાડી રહે, અષ્ટ સિદ્ધિ નવનિધિ. જેની પાસે નામની શક્તિ છે, જેને માટે તુલસીદાસજી મહારાજ લખે છે, જપહી નામ જન આરત ભારી, મિટહી કુસંકટ હોહી સુખારી, જપહી નામ, જપહી નામ જન આરત ભારી, મિટહી કુસંકટ હોહી સુખારી. કે જે જીવ ઈશ્વરના સાચા નામને, એ સત્ય નામને પૂર્ણ શ્રદ્ધાને પ્રેમથી નિરંતર એનું સ્મરણ કરે છે, તો નામ સ્મરણની અંદર એટલી શક્તિ સમાયેલી છે કે હર પ્રકારના સંકટ, હર પ્રકારના દુઃખ વ્યક્તિના દૂર થઈ જાય. કાયમ આપણે આરતીમાં પણ ગાતા હોઈએ છીએ, જો ધ્યાવે ફલ પાવે, દુઃખ વિનશે મન કા, સુખ સંપત્તિ ઘર આવે, કષ્ટ મિટે તન કા, ઓમ જય જગદીશ હરે. આરતીમાં ગાવામાં આવ્યો કે જો ધ્યાવે ફલ પાવે, દુઃખ વિનશે મન કા. જ્યારે જીવ પૂર્ણ પ્રેમ અને શ્રદ્ધાથી અંતરાત્મામાં સ્થિત ઈશ્વરના સાચા નામનું ધ્યાન કરે છે, તો નામના ધ્યાનની શક્તિ એટલી અસીમ છે, અનુપમ છે કે વ્યક્તિના મનના દુઃખ દૂર થઈ જાય છે. સુખ સંપત્તિ આવે, કષ્ટ મીટે તન કા. તો ધનનું પણ દુઃખ ખતમ અને તનનું પણ દુઃખ ખતમ. તો નામને સ્મરણ કરવાથી, નામનું ધ્યાન કરવાથી જીવ દરેક પ્રકારના સંકટોથી મુક્ત થઈ જાય છે. ભય નાશન, દુર્મતિ હરણ, કલી મેં હરિ કો નામ, નાનક જો નિષ્દિન ભજે, સફલ હોય તેહી કામ. નાનક દેવજી કહે છે કે જે ભયનો નાશ કરનાર છે, અને એ આપણને પ્રેક્ટિકલ ઉદાહરણ રૂપે પ્રહલાદના જીવનથી સમજણ પડે છે. પ્રહલાદના જીવનમાં આવા અનેક સંકટો આવ્યા, પણ પ્રહલાદ આ સંકટોથી ક્યારેય ડર્યો નથી, નિડર છે. એના ભયનો નાશ થઈ ગયો, કેમ કે નામ એ નિર્ભય પદને આપનારું છે. નામ વ્યક્તિને અંતરાત્માથી એટલું મજબૂત બનાવે છે કે એ જ આત્મશક્તિની મજબૂતી જીવના મનને પણ બળ આપતું હોય છે. અને જ્યારે આત્મશક્તિ અને મનોબળ બંને મજબૂત હોય તો જીવને કોઈ પણ જાતનો ડર કે ભય રહેતો નથી.
હોલિકાએ પોતાના ખોળામાં બેસાડ્યો, પણ એ સમયે પણ બળતા અગ્નિમાં પ્રહલાદ ઈશ્વરના નામનું સતત સ્મરણ કરી રહ્યા હતા. અને એ નામના સ્મરણને કારણે, જેને માટે સ્વયં ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે કે જે વ્યક્તિ મારા એ પરમ નામનું સ્મરણ કરે છે, તો એ વ્યક્તિનું દરેક પ્રકારથી કુશળ ક્ષેમ હું વહન કરું છું. અનન્યાસ ચિંતયંતો મામ યે જના પર્યુપાસ્તે તેષામ નિત્યાભિયુક્તાનામ યોગ ક્ષેમ વહામ્યહમ. ભગવાન કહે છે, અનન્ય ભાવથી ચિંતન કરતો જીવ જે મારા નામનો સ્મરણ કરે છે, તો એનું દરેક પ્રકારથી વહન ગુજરાન હું ચલાવું છું. હર પ્રકારથી એની કુશળતા નું ધ્યાન હું પોતે રાખું છું. પછી એને એ જીવને કંઈ પણ કરવાનું રહેતું નથી. એની દોરી, એ જીવના જીવનની દોરી પછી મારા હાથમાં આવી જાય છે. એ નામની શક્તિ દ્વારા હું એ દોરીને એવી રીતે પકડી લઉં છું કે જેના દ્વારા એ ભક્તની ડગલે ને પગલે રક્ષા થતી હોય છે. અહીંયા પ્રહલાદ પણ સતત નામનું સ્મરણ કરી રહ્યા હતા, અને એ જ નામના સ્મરણને કારણે ઈશ્વરે એક એવી કરામત કરી કે ત્યાં ઘણા લોકો ઉભા હતા, જોઈ રહ્યા હતા, અને બધાની દૃષ્ટિને નીચે જે ચુંદડી હોલિકાએ ઓઢી હતી, એ ચુંદડી પ્રહલાદના ઉપર આવી જાય છે. હોલિકા ત્યાં બળીને રાખ થઈ જાય છે, અને પ્રહલાદનો બચાવ થઈ જાય છે. પ્રહલાદની ત્યાં રક્ષા થાય છે. કહેવાનો અર્થ કે અસત્ય ગમે તેટલા હાથ પગ મારે, પણ સત્યનો એ વાળ વાંકો નથી કરી શકતો. કદાચ અસત્ય આપણને થોડા સમય માટે ચમકતું દેખાય, કેમ કે અસત્ય સત્યના કપડા પહેરીને આપણને લોભાવવા ઈચ્છતું હોય છે, આપણને ડરાવવા ઈચ્છતું હોય છે. ઘણીવાર આપણા મનને પ્રલોભનમાં નાખવા ઈચ્છતું હોય છે, પણ વધારે લાંબો સમય અસત્ય સત્યના કપડા નથી પહેરી શકતું. એની જે મૂળ શક્તિ છે, એનું જે મૂળ રૂપ છે, એ વ્યક્તિની સામે આવી જ જાય છે. ભાઈ, આપણે મુખોટા પહેરીએ, ક્યાં સુધી એ મુખોટો પહેરીને આપણે ફર્યા કરીશું? અસત્ય પણ સત્યનું મુખોટું પહેરે છે, પણ એ વધારે લાંબો સમય પહેરી શકતો નથી. અને જેના કારણે અસત્ય રૂપી હોલિકાનો ત્યાં નાશ થયો. ત્યારબાદ પણ હિરણ્યકશ્યપ વિચાર કરે છે કે આની પાસે જે શક્તિ છે, એનો મારે એકવાર પરચો જોવો છે. અને ત્યારે પ્રહલાદને પૂછે છે કે શું તારા ભગવાન, શું તારા વિષ્ણુ, શું તારા હરિ તારી અંદર છે? પ્રહલાદ કહે છે, હા પિતાજી, મારી અંદર શું, એ તમારી અંદર પણ છે, અને તમારી જ અંદર શું, એ તો વિશ્વના કણ કણમાં રહેલું છે. કોઈ પણ જગ્યા એના સિવાય ખાલી નથી. અને ત્યારે એક ગરમ ગરમ અગ્નિથી તપેલો લોખંડનો પિલર, લોખંડના થાંભલાને બતાવીને હિરણ્યકશ્યપ કહે છે કે શું આ ગરમ લોખંડના થાંભલામાં પણ તારા વિષ્ણુ છે, તારા ઈશ્વર છે? પ્રહલાદે એક પણ ક્ષણનો વિચાર કર્યા વગર તરત જ કહ્યું કે હા પિતાજી, મારા પ્રભુ તો આ ગરમ તપેલા થાંભલામાં પણ છે. કેમ કે જીવ જ્યારે પોતાની અંતરાત્મામાં નામની શક્તિ દ્વારા પ્રભુના સ્વરૂપને પ્રગટ કરે છે અને એનો અનુભવ કરે છે, ત્યારે એને ખ્યાલ આવી જાય છે કે એ તો દરેક જગ્યાએ છે, કણ કણમાં વસેલા છે. હર જગહ મૌજૂદ હે લેકિન નજર આતા નહીં, જ્ઞાન ચક્ષુ કે બિના કોઈ ઉસે પાતા નહીં. જર્રે જર્રે में है जाकी भगवान की, किसी सूझ वाली आंख ने પહેચાન કી. એ તો સંસારના કણકણમાં છે, પણ કિસી સૂઝ વાલી આંખને પહેચાન કી. સૂઝ વાલી આંખ એ કઈ આંખ છે? એ જ અંતરદ્રષ્ટિ છે, જેને થર્ડ આઈ કહીએ છીએ, ત્રીજું નેત્ર કહીએ છીએ, જેને
ઘણી અલગ અલગ ભાષામાં કોઈ એને હૃદય કા આંખ કહ્યો, તો કોઈ એને થર્ડ આઈ કીધો, કોઈ એને ત્રીજું નેત્ર કીધું, તો કોઈ એને દિવ્ય ચક્ષુ અને પરમ ચક્ષુ કહ્યું. એવા દિવ્ય ચક્ષુ જ્યારે જીવના સદગુરુની કૃપાથી ખુલી જાય છે. ઘણી વાર આપણે ભજનમાં ગાતા હોઈએ છીએ, આંખ મારી ઉઘડે ત્યાં સીતારામ દેખું, ધન્ય મારું જીવન કૃપાએની લેખું. આપણે ગાઈએ છીએ કે આંખ મારી ઉઘડે ત્યાં સીતારામ દેખું. અહીંયા આંખ ઉઘડવાનો જે મર્મ છે, જે એનો વાસ્તવિક અર્થ છે, એ આપણે ભૂલી ગયા છીએ. આંખ ઉઘડવાની નો મતલબ આ બાહ્ય ચર્મ ચક્ષુ ઉઘડવાની વાત નથી, પણ જ્યારે અંતરદૃષ્ટિ, અંતરની આંખ ખુલે છે, અંતર જગતમાં એ દિવ્ય પ્રકાશ જે નિરંતર ઝળહળી રહ્યો છે, જ્યારે જીવની અંતરની આંખ ઉઘડે છે, ત્યારે એને એ જ પરમાત્મા સીતારામ રૂપે, રાધા કૃષ્ણ રૂપે, શિવ પાર્વતી રૂપે, યહ એ સૂક્ષ્મ બ્રહ્મ તત્વ રૂપે પ્રગટ થઈ અંતરાત્મામાં દર્શન આપે છે. અને જ્યારે એ જ અંતરદૃષ્ટિ ખુલે છે અને અંતર જગતમાં અનુભવ થાય છે, ત્યારે પછી બાહ્ય જગતમાં પણ એ વ્યક્તિને કણ કણમાં ઈશ્વરનો અનુભવ થતો હોય છે. કણ કણમાં પરમાત્મા દેખાય છે. પ્રહલાદે એક ક્ષણનો પણ વિચાર કર્યા વગર કહ્યું કે પિતાજી, આ ગરમ થાંભલામાં પણ મારા ઈશ્વર છે, મારા શ્રી હરિ વિષ્ણુ છે. અને ત્યારે હિરણ્યકશ્યપ કહેવા લાગ્યા, તો આ થાંભલાને તું સ્પર્શ કર, એને તું આલિંગન કર. પ્રહલાદે તરત જ બંને હાથને પસાર્યા અને એ થાંભલાને આલિંગન કરવા માટે તૈયાર થઈ ગયા. એક ક્ષણ માટે ત્યાં એની પણ પરીક્ષા થઈ. મનમાં એક ભાવ જાગ્યો કે આટલો ગરમ થાંભલો છે, આમાં મારા ઈશ્વર મારી રક્ષા કરશે? અને ત્યાં જ પરમાત્માએ કીડી રૂપે, કહેવાય છે કે એક કીડીની કતાર, એક કીડીની લાંબી લાઈન એ થાંભલા ઉપર જોવા મળી પ્રહલાદ. અને એટલે સંતો જ્ઞાનીઓ કહે છે, ગરમ ખંભે સે લગાયા બાપ ને પ્રહલાદ કો, ભક્ત સારે રો પડે પર तरस न आया बाप को, सच्चा भक्त रो ना पाया सोचा तब भगवान ने, चीटी बनकर चक्कर लगाया खंभे पर भगवान ने. ત્યારે એ જ પરમાત્માએ કીડી રૂપે પ્રહલાદને દર્શન આપ્યા કે હું અહીંયા પણ છું જ, તો બસ એક વાર મારું આલિંગન કર. અને જ્યાં પ્રહલાદે એ થાંભલાને સ્પર્શ કર્યો, આલિંગન કર્યો, બંને હાથને પહોળા કરીને, અને એ જ થાંભલો વચ્ચેથી ફાટે છે. એવો ગરમ ગરમ લોખંડનો થાંભલો એના બે ભાગ થઈ જાય છે, વચ્ચેથી ફાટ્યો અને એમાંથી ભગવાન નરસિંહ પ્રગટ થયા. નરસિંહ, ન મનુષ્ય ન પશુ, અડધું શરીર મનુષ્યનું, અડધું શરીર સિંહનું. અને એમણે હિરણ્યકશ્યપને જે વરદાન મળ્યું હતું બ્રહ્માજી દ્વારા, એની એક એક શરતને યાદ કરાવતા કરાવતા, જો ભગવાન પણ વ્યક્તિને સીધો દંડો મારીને મારતા નથી, વ્યક્તિના એક એક કર્મોને એને ગણાવે છે. અને કર્મોને ગણાવતા ગણાવતા એનું જે વરદાન મળ્યું હતું એને પણ ભગવાન ગણાવે છે. પહેલા તો એને સાંજનો સમય હતો, સંધ્યાનો સમય, સૂર્યાસ્તનો, કે જે ન દિવસ ન રાત. પછી એને લઈ જાય છે બરાબર ઘરની વચ્ચેના ઉંબરા ઉપર કે અહીં અત્યારે તું ક્યાં છે, ઘરમાં છે કે બહાર છે? તો હિરણ્યકશ્યપને પોતાને કહેવું પડ્યો કે હું અત્યારે ઘરની બહાર પણ નથી ને અંદર પણ નથી, હું તો વચ્ચે છું, ઉંબરા ઉપર છું. એક એક જે પણ એને શરત બ્રહ્માજી દ્વારા પ્રાપ્ત કરી હતી, એ એક એક શરતને ગણાવતા ગણાવતા ભગવાન અંતે પોતાના સિંહના જે નખોર હોય છે, જે નાક હોય છે, નખ હોય છે, એ બતાવે છે કે મારા હાથમાં કોઈ શસ્ત્ર છે? કેમ કે તે કીધું છે શસ્ત્રથી ન મરું, અસ્ત્રથી ન મરું.
તો જો મારા હાથમાં કોઈ શસ્ત્ર છે, હિરણ્યકશ્યપને ના પાડવી પડે અને ત્યારે પોતાના નખ દ્વારા હિરણ્યકશ્યપને નો વધ કર્યો ભગવાન. પણ આ જે પર્વ છે, સત્યનો વિજય તો થયો, પણ એની સાથે સાથે ક્ષમાનો પર્વ છે. આ ક્ષમાનો તહેવાર છે. કારણ જ્યારે હિરણ્યકશ્યપનો વધ થયો અને પ્રહલાદને પોતાના ખોળામાં ઉઠાવીને નરસિંહ ભગવાન હિરણ્યકશ્યપના સિંહાસન પર બેસે છે કે હવે આ સિંહાસનનો તું અધિકારી છે, ત્યારે પ્રસન્ન થઈને નરસિંહ ભગવાન એને કહે છે વરદાન માંગ. તો પ્રહલાદે પહેલું વરદાન માંગ્યો કે મારા પિતાજીના અપરાધને ક્ષમા કરો. મારા પિતાજીએ જે પણ અપરાધ કર્યા છે એને તમે ક્ષમા કરજો. તો ક્ષમાનો પણ આ તહેવાર છે. વિચાર કરો, કોઈ આટલી બધી આપણને તકલીફ આપી હોય, સંકટ આપ્યા હોય, આપણા માટે સંકટો ઉભા કર્યા હોય, આપણને આટલો ત્રાસ આપ્યો હોય, તો શું આપણા મુખેથી એના માટે માફી જેવો શબ્દ નીકળે? પણ એ તો એક ભક્ત જ કરી શકે. ભક્ત પ્રહલાદના મોઢામાં પહેલો જ શબ્દ એ હતો કે મારા પિતાજીને માફ કરી દો. તો આ તહેવાર આપણને રંગોની સાથે સાથે સત્યના વિશ્વાસ, ભક્તિના દ્રઢ અને અડગ વિશ્વાસની સાથે ક્ષમાનો પણ સંદેશ આપે છે. અને આપણે આવા પર્વને ખૂબ હર્ષ ઉલ્લાસથી ઉજવીએ. રંગોને પણ, કેમ કે ફાગણ સુદ પૂનમને દિવસે આ બનાવ બન્યો અને બીજા દિવસે ધૂળેટીના દિવસે આપણે એકબીજા ઉપર રંગ નાખતા હોઈએ છીએ. એ એક ખુશીનો આપણે ઇજહાર કરતા હોઈએ છીએ. ખુશીને કારણે આપણે એકબીજા ઉપર રંગ નાખતા હોઈએ છીએ. પણ એમાં પણ ધ્યાન રાખવાનું છે કે એવા રંગ આપણે એકબીજા પર ઉડાડીએ કે જે રંગ આપણા શરીરને નુકસાન ન કરે. હકીકતમાં તો પહેલા કેસુડાના રંગ, અત્યારે તમે હોળીના આ સમયે જોશો તો ઘણી જગ્યાએ કેસુડાના ફૂલ જે કેસરી કલરના હોય છે એ આપણે જોતા હોઈએ છીએ. અનેક છોડ ઉપર કેસુડાના ફૂલ ઉગતા હોય છે અને એનો જ રંગ બનાવવામાં આવતો. કેમ કે એ રંગ ચામડીના રોગો માટે, કેસુડાનું જે ફૂલ છે એ ચામડીના રોગ માટે અક્ષીર દવા છે. અને આ સમય જે અત્યારનો જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચનો જે સમય હોય છે એમાં લોકોને ઘણા ચામડીના રોગ થતા હોય છે. કેમ કે એટલી ઠંડી હોય છે, ઠંડીને કારણે અને પછી તરત જ ગરમી શરૂ થાય છે એટલે લોકોને ચામડીના રોગ થાય છે. તો આવા રોગમાંથી મુક્તિ મેળવવા માટે પણ કેસુડાનો પહેલાના જમાનામાં એને પાણીમાં બોળીને એનો રંગ છાંટતા હતા. તો આપણે પણ એવા રંગ એકબીજા પર નાખીએ કે જે ચામડીને નુકસાન ન કરે. અને આપણા જીવનમાં રંગને મહત્વ એટલા માટે આપવામાં આવે છે કે જો આપણે ઈશ્વરના નામના રંગ સાથે જોડાઈશું તો એ નામનો રંગ આપણને ક્યારેય આપણા જીવનમાંથી ક્યારેય હટશે નહીં. અને એવા નામના રંગને પ્રહલાદે ચડાવ્યો હતો. એ જ નામનો રંગ આપણે પણ સમયના સદગુરુ તત્વદર્શી પાસેથી પ્રાપ્ત કરીને આપણી અંતરાત્મામાં એ રંગને ચડાવવાનો છે. બાકી દુનિયાના રંગ તો આજે ચડાવ્યા કાલે નીકળી જશે. પણ એ દુનિયાના રંગની સાથે ન રંગાઈને પરમાત્માના નામના રંગ સાથે, સદગુરુના નામના રંગ સાથે આપણે બધા રંગાઈએ. એ જ આપણા આ હોળીના પાવન તહેવારનો એક સંદેશ છે. હોલી કે ભાઈ, હેટ આઉટ લવ ઇન. નફરતને તમારાથી દૂર કરો, નફરતને બહાર ફેંકો અને પ્રેમને પોતાની અંદર પ્રગટ કરો. તો આવા હોળીના પાવન સંદેશને આપણે આપણા જીવનમાં ધારણ કરી સત્ય જ્ઞાનને જાણી જીવનને સફળ સાર્થક બનાવીએ. બોલીએ શ્રી સદગુરુદેવ મહારાજ કી જય.